નમસ્કાર, આજે ગુજરાત સાથે હું છું, આપની સાથે બંસી રાજપૂત. મહત્વપૂર્ણ સમાચાર. આણંદના ભાજપના સાંસદ દિલીપ પટેલનો એક વિવાદિત વિડીયો વાયરલ થયો છે. સાંસદ દિલીપ પટેલનો આ વિડીયો કે જેમાં લઘુમતી સમાજને અપશબ્દો કહી રહ્યા છે અને પાકિસ્તાની ગણાવી રહ્યા છે. દિલીપ પટેલ બોલી રહ્યા છે કે લઘુમતીઓને અહીંયા સારી જગ્યા લઈને પાકિસ્તાન બનાવવું છે. સાંસદે કોઈ અધિકારી સાથે ફોન પર વાત કરતા ભડકાઉ વાત કરી. અગાઉ પણ તેઓ લઘુમતીઓ વિરુદ્ધ ફેક પોસ્ટ વાયરલ કરી વિવાદમાં આવ્યા હતા. ત્યારે સવાલ એ છે કે આવા નેતાઓ ક્યાં સુધી દેશની એકતા તોડવાનું કામ કરશે? શું ચૂંટણી જીતવા માટે કોઈ લઘુમતીઓને પાકિસ્તાની ગણાવવા કેટલું યોગ્ય છે? કોણ ભારતીય છે અને કોણ પાકિસ્તાની તે નક્કી કરવાનો હક નેતાઓને કોણે આપ્યો? પોતાના વિડીયોમાં સાંસદ ભારતમાં બધું ઇલીગલ ચાલતું હોવાનું જણાવી રહ્યા છે, ત્યારે તેમની જ સરકાર સામે સવાલો ઉભા થાય તેમ છે. તો જે રીતે આ વિડીયો એક સામે આવ્યો છે જેમાં આપત્તિજનક શબ્દો બોલતા સંભળાઈ રહ્યા છે નેતાજી, તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે કે નેતાઓને આવા દેશની એકતા તોડવાના જે હક છે તે કોણ આપી રહ્યું છે. ધવલભાઈ નો પોઝિટિવ રિપોર્ટ છે, બધું છે, અને પેલો બધી સારી જગ્યા લઈ લેવી છે અને એને પછી પાકિસ્તાન વસાવવું છે. કાલે પોઝિટિવ કરીને ફેવર આ લોકો કરી દો. આપણે જે પ્રશ્ન અશોકભાઈ અનલીગલી છે જે હોય આખા ગામમાં અનલીગલી જ છે બધું. ધવલભાઈ નો પોઝિટિવ રિપોર્ટ છે, બધું છે, અને પેલો બધી સારી જગ્યા લઈ લેવી છે અને એને પછી પાકિસ્તાન વસાવવું છે. કાલે પોઝિટિવ કરીને ફેવર આ લોકો કરી દો. આપણે જે પ્રશ્ન અશોકભાઈ અનલીગલી છે જે હોય આખા ગામમાં અનલીગલી જ છે બધું. તરફ 260 કરોડના વિનયકાંડ મામલે વિનય શાહનો સાથ દીપક જા સીઆઈડી ક્રાઇમ સમક્ષ હાજર થયો અને પોતાનું નિવેદન નોંધાવ્યું. સીઆઈડી સમક્ષ પોતાનું નિવેદન નોંધાવ્યા બાદ દીપક જાએ મીડિયા સાથે પણ વાતચીત કરી અને જણાવ્યું કે આ કૌભાંડમાં તેની કોઈ પણ ભૂમિકા નથી. પોતાની ભૂમિકા અંગે તેણે સ્પષ્ટ ઇન્કાર કર્યો છે. મહત્વપૂર્ણ છે કે ખૂબ જ નજીકનો વિનય શાહનો મનાય છે દીપક જા, તેની પૂછપરછ માટે તેને લઈ જવાયો હતો, પરંતુ તેણે તબામ આક્ષેપો ફગાવ્યા છે અને તેની કોઈ જ ભૂમિકા આ કૌભાંડમાં નથી તેવું નિવેદન પોતાનું નોંધાવ્યું છે. મહત્વપૂર્ણ છે કે 260 કરોડનો જે કૌભાંડી છે વિનય શાહ તે નેપાળથી ઝડપાઈ ચૂક્યો છે, તેને ગુજરાત લાવવાની તજવીજ ચાલી રહી છે. સાથે સાથે અહીં પણ જે રીતે સીઆઈડી કામગીરી કરી રહી છે તેના નજીકના લોકોની ભૂમિકા અંગે પૂછપરછ ચાલી રહી છે. દીપક જાની પૂછપરછ કરવામાં આવી હતી જેમાં કૌભાંડમાં તેને પોતાની કોઈ પણ ભૂમિકા હોવાનો ઇન્કાર કર્યો. તો જે રીતે મહત્વપૂર્ણ સમાચાર નેતાજી વિવાદમાં આવ્યા છે, ચૂંટણી સમયે કેટલી હદ સુધી નેતાઓ જઈ શકતા હોય છે, આણંદના સાંસદ દિલીપ પટેલનો એક વિવાદિત વિડીયો છે તે સામે આવ્યો છે કે કઈ રીતે લઘુમતી સમાજને અપશબ્દો કહીને પાકિસ્તાની ગણાવી રહ્યા છે. તો સીધા જ દિલીપભાઈ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. આપનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આપ ન્યૂઝમાં જોતા જ હશો. આપ શું કહેવા માંગી રહ્યા છો અને આ રીતે ચૂંટણી સમયે આ રીતના આ હદ સુધી જશો? હેલો, હા જી દિલીપભાઈ બોલો. આ ચૂંટણી નું રાજકારણ નથી, એટલે તમે ચૂંટણી નું રાજકારણ ના લાવશો. ત્યાંના સરપંચ મુસ્લિમ સમાજ ના છે અને એક ક્ષત્રિય સમાજ ને 30 દિવસ થી ઉપવાસ ઉપર બેન ઉતર્યા અને એમને મકાન આપતા નથી, ખાલી કરાવે છે સરકારી જમીન માં. એ પોતે પોતાના વિસ્તારના લોકોને તો શું મારે આ કરે છે નથી. તમે બેન કને પણ ઇન્ટરવ્યુ લેવા જાઓ ને, કેટલી તકલીફ પડી એમને, ઘર તોડવાની વાત કરે છે સરપંચ. ક્ષત્રિય સમાજ ના બેન છે,
સરપંચે એમને કહ્યું ઘર તોડી નાખો, હિન્દુ વિસ્તાર ઘર છે. અચ્છા, એટલે તમે જે જગ્યાએ બેઠા છો એ ઘર તોડવાની વાત હતી ભાઈ? અરે હું તો અત્યારે મારા ઘરે છું. મુસ્લિમ સમાજ નો સરપંચ ઇસ્માઇલ કેટલું લોકોને હિન્દુ ને પજવે છે. અચ્છા અચ્છા, તમે જે ઘર ની વાત કરી રહ્યા છો, જે બેન ની વાત કરી રહ્યા છો, કોણ કોણ છે એમના પરિવાર માં અન્ય લોકો, શા માટે આ વિવાદ, શા માટે આ ઘર ખાલી કરાવવાની વાતો સામે આવી છે? જી વધુ માહિતી આપશો દિલીપભાઈ? સિત્તેર વર્ષથી એમનું પરિવાર રહે છે અને સરપંચ દાદાગીરી કરીને ઘર તોડાવવા જાય છે હિન્દુઓના, ક્ષત્રિય સમાજના. તો એવું તો ના ચાલે ને, 70 વર્ષથી જે પોતે ઘરમાં રહેતા હોય એમનું પરિવાર, ત્રણ ત્રણ પેઢી. અને આજે સરપંચ ઇસ્માઇલ ભાઈ જે સરપંચ છે ગામડીના, એ દાદાગીરી કરીને તો તોડાવા જાય છે. બે મહિનો ઉપવાસ ઉપર રહ્યા, ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીમાંથી મારી પર ફોન આવ્યો કે આ બેન એક મહિનાથી ઉપવાસ ઉપર છે, તારે મારા કાર્યકર્તાએ કહ્યું, એટલે હું રાત્રે ગયો ત્યારે મને ખબર પડી કે આ ઘર તોડાવવા માંગે છે. અચ્છા અચ્છા, કયા કારણોસર ઘર તોડવા માંગે છે તેની કોઈ માહિતી આપ પાસે ખરી? એ સરપંચ એવું કહે છે કે તમે અહીંથી ખાલી કરો, આ ઘર મેની ગાવડી પંચાયતની જગ્યા છે. અચ્છા, પંચાયતની જગ્યા છે એવું કહીને ઘર ખાલી કરાવવા માંગે છે. સાથે આપની સાથે અન્ય લોકો પણ જોવા મળી રહ્યા છે, એ બધા લોકો આગેવાનો છે ગામના? પંચે બધા આગેવાનો જ છે મારી જોડે. અચ્છા, હા, અને એ બધા ક્ષત્રિય સમાજ છે. ઓકે, અને જે બેન ની વાત આપ કરી રહ્યા છો, તેમના પરિવારમાં અન્ય કોણ કોણ લોકો છે, એ બેન શું કરે છે, તેના વિશે કોઈ માહિતી આપી શકો ખરા? તો બિચારા એમને ઘરકામ કરી રહ્યા છે. અચ્છા, અને બીજી કોઈ એમની કને જગ્યા નથી. માનીય કલેક્ટરે પણ તે દિવસે અવકુડામાં પણ એમને કહ્યું કે આ ઘર બરોબર છે, એવો એમની કને ઓર્ડર પણ છે. અચ્છા, પણ સરપંચ શ્રી કોઈ પણ કારણસર ઇલેક્શન આવવાનું છે અને એક જાતનું દહેશત ફેલાવવા માટે આ રીતના ક્ષત્રિય સમાજમાં ઘર ખાલી કરાવે છે. અચ્છા, બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો જે રીતે સમગ્ર મામલો અને જે વાતચીત કરી રહ્યા છે દિલીપભાઈ પટેલ, તેમની સાથે ખુદ વીટીવીએ જે રીતે વાત કરી, તેમણે પોતાનો એક પક્ષ રાખ્યો છે. જે વ્યક્તિ, જે મહિલા આ ઘરમાં રહે છે, આપ જોઈ શકો છો દ્રશ્યમાં પણ, તે ક્ષત્રિય સમાજના કોઈ મહિલા છે. ગામના સરપંચ પર આરોપ છે કે તેઓ લઘુમતી સમાજના છે અને બળજબરીથી આ મહિલા પાસેથી આ ઘર ખાલી કરાવવાનો મુદ્દો હતો, તેને લઈને ક્ષત્રિય સમાજના આગેવાનો અને અન્ય લોકો છે તેમણે દરમિયાનગીરી કરી હતી અને આ મુદ્દે તેઓ આ જગ્યા છે જે વિડીયોમાં દેખાય છે ત્યાં એકઠા થયા હતા અને આજે સમગ્ર વાતચીતનો જે વિડીયો વાયરલ થયો છે તે સામે આવ્યો છે. આ તરફ સુરતમાં ગઈકાલે બનેલી આગની ઘટના બાદ વીટીવીની ટીમે રાજકોટમાં ફાયર સેફટીની સુરક્ષાને લઈને રિયાલિટી ચેક હાથ ધર્યું. રાજકોટની જ્ઞાનગંગા ક્લાસીસના ચેકિંગ દરમિયાન અહીં પણ ફાયર સેફટીની અનેક ખામીઓ નજરે ચડી હતી. ફાયર સેફટીની અનેક ખામીઓ, ગઈકાલે જે રીતે એક વિદ્યાર્થીનું મોત થયું છે આ પ્રકારની ઘટનામાં, સુરતમાં જે રીતે આગ લાગી ખાનગી ટ્યુશન ક્લાસીસમાં અને તેને લઈને હવે ફાયર સેફટીના સાધનો આ પ્રકારના ક્લાસીસમાં, આ પ્રકારના બિલ્ડિંગોમાં છે કે નહીં તેને લઈને વીટીવીએ રિયાલિટી ચેક હાથ ધર્યું હતું. રાજકોટ, વડોદરા, સુરત મોટાભાગના વિસ્તારોમાં વીટીવીની ટીમ પહોંચી હતી. ઘણા બધા જે વિસ્તારો છે ત્યાં આ પ્રકારની ખામીઓ ફાયર સેફટીની જોવા મળી. સુરતમાં
બહાર નીકળવા માટે પણ તકલીફ પડતી હોય છે, ત્યારે અત્યારે જે રાજકોટની અંદર આપ જોઈ શકો છો કે જ્ઞાન ગંગા ક્લાસીસ છે તેના આપ દ્રશ્યો જોઈ શકો છો કે જેમાં અત્યારે જે આ સીડી છે એકમાત્ર સીડી છે કે જ્યાંથી વિદ્યાર્થીઓ અવર જવર છે તે કરતા હોય છે. અન્ય એક આપને એક મહત્વની બાબત બતાવવા માંગીશ ફાયર સેફટીની, ખાસ કરીને આ પ્રકારની ઘટનાઓ છે તે જ્યારે બનતી હોય છે કે જ્યારે બિલ્ડિંગની અંદર ફાયર સેફટીની જે કહી શકાય કે જે ઉપલબ્ધિ છે તે નથી હોતી. અત્યારે આપ જોઈ શકો છો કે આખી બિલ્ડિંગમાં દરેક માળે એક એક ફાયર સેફટીના પ્રકારના જે બાટલા છે તે રાખવામાં આવ્યા છે. શું તે કહી શકાય કે પૂરતા છે કે નહીં તે તો હજી એક ઘટના બને ત્યારે જ સામે આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની ઘટના બાદ જે ક્લાસીસના સંચાલકો છે તેમણે આ બાબતે ક્યાંક ને ક્યાંક માહિતગાર થવાની જરૂર છે, અથવા તો જે વિદ્યાર્થીઓ છે તેની સાથે આ પ્રકારની દુર્ઘટના ફરી એક વખત ન બને તે માટે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આગોતરા કઈ પગલાં છે તે લેવાની જરૂર છે. ત્યારે આજનો જે જ્ઞાનગંગા ક્લાસીસ છે તેમાં પણ આપ જોયું કે આખા ફ્લોર ઉપર માત્ર એક માત્ર આ પ્રકારનો બાટલો છે તે રાખવામાં આવ્યો છે, ત્યારે ખરેખર આ પ્રકારની ઘટનાઓથી કહી શકાય કે જ્ઞાન મેળવી અને આ પ્રકારના જે સંચાલકો છે તે આગામી સમયમાં સેફટીના પૂરતા સાધનો વસાવે છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરા પર્સન નીરવ રાજ્યગુરુ સાથે ગૌતમ બેડા, વીટીવી રાજકોટ. તો દુર્ઘટના બાદ હરકતમાં આવ્યું છે તંત્ર. સુરતના વેસુ વિસ્તારમાં ટ્યુશન ક્લાસીસમાં આગની ઘટના બાદ રાજકોટ ફાયર વિભાગ પણ હરકતમાં આવ્યું છે. જરૂરિયાત મુજબની ભરતી કરવા માટે સ્ટેન્ડિંગ બેઠકમાં એક નિર્ણય કરવામાં આવ્યો. એટલું જ નહીં, કોઠારિયા વાવડી વિસ્તારમાં ફાયર સ્ટેશન બનાવાય તેવી પણ માંગણી કરવામાં આવી છે, શક્યતા દેખાઈ રહી છે. મળતી માહિતી અનુસાર ફાયર વિભાગમાં ક્લીનર કમ જુનિયર ફાયરમેનની પણ ભરતી કરવામાં આવશે. રાજકોટ ફાયર વિભાગમાં હાલ 6 ફાયર ઓફિસર સહિત 41 જગ્યા ખાલી છે. 227 સામે 161 કર્મચારીઓ જ ફરજ બજાવી રહ્યા છે, ત્યારે શહેરમાં 7 ફાયર સ્ટેશન કાર્યરત છે. તમામ સ્ટેશનો પર ખૂટતા કર્મચારીઓની ટૂંક સમયમાં જ ભરતી કરવામાં આવશે તેવી પણ માહિતી સામે આવી છે. તો જે રીતે સુરત બાદ રાજકોટ અમદાવાદ કહી શકાય કે તંત્ર પણ હવે હરકતમાં આવ્યું છે, કારણ કે એક માસૂમ વિદ્યાર્થીનો ભોગ લેવાઈ ગયો. લોકોની જાન માલ મિલકતની સલામતી માટે રાજકોટ ફાયર બ્રિગેડનો સ્ટાફ ખૂબ જ સારી કામગીરી કરી રહ્યો છે અને ખૂબ મહેનતુ સ્ટાફ છે, પરંતુ એની જે કાંઈ વધારાની જરૂરિયાત હોય સ્ટાફની, કારણ કે નવા ફાયર બ્રિગેડના સ્ટેશનો એટલા થઈ ગયા છે, હજી બીજા કરવાના છે, અને એ સ્ટાફ છે કારણ કે આ સલામતીની બાબત છે, એટલે એમાં કોઈ આપણે બાંધછોડ ન કરી શકીએ, ત્યારે એની પણ કે જે કાંઈ સ્ટાફની જરૂરિયાત હોય એને જે કાંઈ બીજી સુવિધાની જરૂરિયાત હોય એ આપણે કોર્પોરેશન સંપૂર્ણ પૂરી કરશે, અને જેમ એ દરખાસ્તને પણ મંજૂરી આપવામાં આવી છે કે જેમ કમિશનર શ્રી તરફ મોકલી છે કે ભાઈ જેમ જરૂરિયાત મુજબ તમારે આગળની ભરતી કરવાની હોય તો એ સેટઅપ ઊભું કરવું. તો સુરતમાં ટ્યુશન ક્લાસીસમાં આગ લાગવાની ઘટના બાદ હવે અમદાવાદ કલેક્ટર વિભાગમાં પણ હરકત જોવા મળી. 4 ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે, જે ટીમો શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં જ્યાં ટ્યુશન ક્લાસીસ ચાલે છે તેવા તમામ સ્થળોની મુલાકાત કરશે. સાથે જ આ તમામ જગ્યાઓ પર ફાયર સેફટીને લઈને પણ કેવી સુવિધા છે તે અંગેની ચકાસણી કરવામાં આવશે. જે જગ્યા પર સેફટીનો અભાવ જણાશે ત્યાં ટ્યુશન ક્લાસીસને નોટિસ પણ ફટકારવામાં આવશે. એટલું જ નહીં, જો નોટિસ બાદ પણ કોઈ સુધારો કરવા બાદ નહીં આવે, સેફટીના સાધનો નહીં જોવા મળે તો ક્લાસીસને સીલ કરવા સુધીની પણ જોગવાઈ કરવામાં આવી છે. પ્રજાજન કે અંદર જેટલી ભી ક્લાસીસ હે, ટ્યુશન ક્લાસીસ હે, ઇન્સ્ટિટ્યુશન્સ હે ઓર ધ પ્રાઇવેટ ક્લાસીસ હે, ઉનકા સર્વે કિયા જાય, જો રેગ્યુલાઇઝ હે યાની કે જો રજિસ્ટર્ડ હે, કુછ અનરજિસ્ટર્ડ હે, ઓર જો સેફટી મેજર્સ હે ઉસકે હિસાબ સે જહાં પે કોઈ કમી લગતી હે ઉન સેફટી મેજર્સ કો આઇડેન્ટિફાઈ કરકે उनको नोटिस स्वरूप में हम लोग जान करेंगे, तो ये शुड बी रेक्टिफाइड, अगर रेक्टिफाइड नहीं करते तो उसके बाद हम आगे कार्रवाई करेंगे. तो समाचारों नो दौर यथावत रहते हैं, हाल रोकाशी ब्रेक में. વેલકમ બેક. સમાચારમાં આગળ વધીએ. જે રીતે અત્યારે એક સમાચાર મળી રહ્યા છે મહત્વપૂર્ણ, એમસીનો જે બુક ફેર છે તે ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. બુક ફેરમાં આસારામના સાહિત્યનો સ્ટોલ લાગ્યો છે. આસારામના બદલે સત્ય સાહિત્ય કેન્દ્ર નામથી આ જે સ્ટોલ લગાવવામાં આવ્યો છે. બળાત્કારીનું સાહિત્ય ખુલ્લેઆમ વેચાઈ રહ્યું છે. મહત્વપૂર્ણ છે કે આજે બુક ફેર છે તેને ખુલ્લો મૂક્યો છે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ, સાથે સાથે મેયર સહિતના તમામ જે અધિકારીઓ છે
તે આ બુકફેરની મુલાકાત લઈ ચૂક્યા છે, પરંતુ જે રીતે આપ જોઈ શકો છો સંત શ્રી આસારામજી સત્ય સાહિત્ય મંદિર નો જે આ સ્ટોલ છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે, અને ખુલ્લાઆપ જે આ બળાત્કારી બાબાનું જે સાહિત્ય છે ત્યાં બિના કોઈ રોકટોક વેચાઈ રહ્યું છે. સાથે સાથે નિઃશુલ્ક સેવા પણ પૂરી પાડવામાં આવી રહી છે, સાહિત્ય વેચવામાં આવી રહ્યું છે વિદ્યાર્થીઓ અને લોકોને આકર્ષવા માટે. ત્યારે સવાલ એ થઈ રહ્યા છે કે એક તરફ જે વ્યક્તિ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, બળાત્કારના કેસમાં જ્યારે જેલમાં બંધ છે, ત્યારે શા માટે આ પ્રકારનો તેનો સ્ટોર અને તેનું જે સાહિત્ય છે એ લોકોને વેચાઈ રહ્યું છે. તો એમસીનો આ જે બુકફેર છે તે વિવાદમાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આયોજિત આ બુકફેર કે જે વિવાદમાં આવ્યો છે, બુકફેરમાં બળાત્કારી આસારામનો સ્ટોલ ધમધમી રહ્યો છે. મળતી માહિતી અનુસાર આસારામની સંસ્થાએ એમસીને અંધારામાં રાખીને આસારામના સાહિત્યનો આ સ્ટોર લગાવ્યો. આસારામની સંસ્થાએ બુકફેરમાં સત્ય સાહિત્ય કેન્દ્રના નામથી આ સ્ટોર બુક કરાવ્યો, પરંતુ સ્ટોરમાં આસારામનું સાહિત્ય અને તેના પોસ્ટર્સ પણ આપ સ્પષ્ટપણે દ્રશ્યમાં પણ જોઈ શકો છો. સૌથી મહત્વની બાબત, આ સ્ટોરની મુલાકાત ખુદ અમદાવાદના મેયર બીજલ પટેલ સહિતના પદાધિકારીઓ લઈ ચૂક્યા છે, છતાં આ સ્ટોર સામે કોઈ પણ પ્રકારનો વાંધો ઉઠાવવામાં નથી આવ્યો. આ સ્ટોર મુખ્ય એન્ટ્રન્સ ગેટ છે, તેની સામે જ છે. વિદ્યાર્થીઓને આકર્ષવા માટે અહીં નિઃશુલ્ક સાહિત્યને પણ વેચાઈ રહ્યું છે. સૌથી મહત્વની બાબત, આ સ્ટોલ એમસીના હેલ્પ ડેસ્કને અડીને જ ઉભો કરવામાં આવ્યો છે. ત્યારે આ સ્ટોલને લઈને અનેક સવાલો એ પણ સામે આવી રહ્યા છે કે જાણી જોઈને નજરઅંદાજ કરવામાં આવ્યો છે આસારામનો આ સ્ટોર કે પછી અન્ય કોઈ રાજનીતિ. જે સાહિત્ય માટે ઉત્તમ કામ કરે છે તેવી સંસ્થાઓને સ્ટોર આપવાની દરકાર નથી, પણ આવા કહેવાતા દુષ્કર્મના આરોપીઓના સંસ્થાઓને સ્ટોર ફાળવીને ભારતીય જનતા પાર્ટીના શાસકોએ શહેરની જનતાને, ગુજરાતની જનતાને કઈ પ્રકારનું જ્ઞાન પીરસવા માંગે છે, કઈ પ્રકારનો પ્રચાર અને પ્રસાર કઈ દિશામાં લઈ જવા માંગે છે અને કોનો પ્રચાર કરવા માંગે છે એ બાબતનો શાસકોએ જવાબ દેવો જોઈએ. પુસ્તક મેળાના નામે ભારતીય જનતા પાર્ટી શું આ દુષ્કર્મના આરોપીને પ્રચાર માટે વિશેષ વ્યવસ્થા કરી આપી છે એનું પણ શહેરની જનતાને, ગુજરાતની જનતા જાણવા માંગે છે. એએમસી દ્વારા યોજાયેલા બુક ફેરની અંદર આસારામનો બુકનો જે સ્ટોલ છે એ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે જે આસારામ પર ગુનો છે અને આસારામ અત્યારે જેલમાં છે, જેમના પર બળાત્કારના ગુનાઓ લાગેલા છે, એ આસારામનો સ્ટોલ આપતા અત્યારે જે પણ અહીંયા દર્શકો આવી રહ્યા છે, જે પણ બુક ખરીદવા આવી રહ્યા છે, તમામનો દિલ દુભાઈ રહ્યું છે. અને ખાસ કરીને મહત્વની વાત તો એ છે કે જે સેવકો છે જે આસારામના એ ફ્રીમાં બુક પૂરી પાડી રહ્યા છે, લોકોને સામેથી બોલાવી રહ્યા છે, અને જે વિદ્યાર્થીઓ છે એમને પણ ફ્રીમાં સાહિત્ય આપી રહ્યા છે. બુક સ્ટોલ વિવાદિત હોવા છતાં પણ હજુ સુધી કોઈ પણ કોર્પોરેશનના અધિકારીઓએ આવીને આના વિશે કોઈ વાર્તાલાપ નથી કર્યો કે આ અહીંયાથી હટાવવાની કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરી. સૌથી મોટી વાત તો એ છે કે આ જે સ્ટોલ છે ગેટની એક્ઝેક્ટ સામે છે અને એએમસીનું જે હેલ્પ ડેસ્ક છે એની એક્ઝેક્ટ અડીને છે. એટલે સવાલ અહીંયા એ થાય છે કે એએમસીએ કેટલા મોટો ભ્રષ્ટાચાર કરીને આ પ્રકારના બુક સ્ટોલ આપ્યા છે અને વિવાદ ઊભો કરીને તમામ લોકોના દિલ દુભાવી રહ્યા છે. કેમેરામેન અભિષેક સાથે જયંતિ ચૌધરી, વીટીવી અમદાવાદ. તમામ ખબરો પર છે નજર, રોકાઈશું એક બ્રેક માટે.